નમસ્કાર મિત્રો, ગુરુકૃપા એકેડેમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે। મિત્રો, આપણે ગુરુકૃપા એકેડેમીમાં જુદા જુદા શૈક્ષણિક વિષયો અને જુદા જુદા ધોરણના વિડીયો તો જોઈએ જ છીએ, પણ સાથે સાથે હવેથી ગુરુકૃપા એકેડેમી યુટ્યુબ ચેનલ ઉપર કોમ્પ્યુટર વિષયના પણ વિડીયો મૂકવામાં આવશે। તો જે વિદ્યાર્થીઓને કોમ્પ્યુટર વિષય છે અથવા તો જો તમે કોમ્પ્યુટર વિશે કોઈ માહિતી મેળવવા માંગો છો અથવા જો તમે કોમ્પ્યુટરનો કોઈપણ પ્રકારનો કોર્સ કરો છો તો તમારા માટે આ વિડીયો અગત્યનો બની રહેશે। મિત્રો, આપણે કોમ્પ્યુટરની પહેલાં બેઝિક માહિતી જોઈશું અને ધીમે ધીમે આપણે સીસીસીના સિલેબસ તરફ જઈશું અને એ સિલેબસને અનુરૂપ આપણે પ્રેક્ટિકલ અને થિયરી બંને વિડીયો આ ચેનલ ઉપર જોઈ શકીશું। તો જો ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલ જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમે રોજબરોજ અમારી આ વિડીયોની નોટિફિકેશન મેળવી શકો। મિત્રો, વાત કરીએ કોમ્પ્યુટરની, તો કોમ્પ્યુટર તમે બધાએ જોયું છે। મિત્રો, હવે આપણે વાત કરવી છે કે કોમ્પ્યુટર કોણે કહી શકાય। તો કોમ્પ્યુટર એ એક પ્રકારનું મશીન છે અને કોમ્પ્યુટરની મદદથી ઘણા બધા કાર્યો કરી શકાય છે, પરંતુ કોમ્પ્યુટર મશીનને ચાલુ કરવા માટે એટલે કે કામ કરવા માટે સક્ષમ બનાવવા સૌપ્રથમ તેમાં ઓપરેટિંગ સિસ્ટમ હોવી જરૂરી છે। મિત્રો, આપણે કોમ્પ્યુટરની સાદી વાત કરીએ તો કોમ્પ્યુટર તો આપણી સામે હોય જ છે। જો તેમાં તેના 4 ભાગો જોઈએ તો એક સીપીયુ હોય, એક માઉસ હોય, એક કીબોર્ડ હોય અને એક મોનિટર હોય। આટલી વસ્તુ તમારી જોડે હોય, પણ એને કામ કરતું કાર્યરત કરવા માટે એની અંદર ચોક્કસ ઓપરેટિંગ સિસ્ટમ હોવી જરૂરી હોય છે। ઓપરેટિંગ સિસ્ટમની મદદથી મશીન અને માણસ વચ્ચે સુમેળ જળવાય છે। આ ઓપરેટિંગ સિસ્ટમ એ આ નિર્જીવ કોમ્પ્યુટરને આપણા વચ્ચેનો એક માર્ગ જળવાય છે, એટલે આપણા બંને વચ્ચેનું મશીન વચ્ચેનું અને આપણા બંને વચ્ચેનું જે કોમ્યુનિકેશન છે એ આ ઓપરેટિંગ સિસ્ટમ દ્વારા શક્ય બને છે। ઓપરેટિંગ સિસ્ટમ કોમ્પ્યુટરમાં ન હોય તો ભલે પછી કોમ્પ્યુટર નવું હોય છતાં પણ તે ચાલુ થશે નહીં। એટલે કે ટૂંકમાં કોમ્પ્યુટર ચાલુ કરવા માટે પ્રથમ શરત એ છે કે તેમાં ઓપરેટિંગ સિસ્ટમ હોવી જરૂરી છે। મિત્રો, આપણે એવું કહી શકીએ કે કોઈ પણ માણસનું શરીર હોય પણ જો એ મૃત્યુ પામી ગયો હોય, એમાં આત્મા ના હોય તો એ નકામું છે। બસ આ જ રીતે જો કોમ્પ્યુટરની અંદરથી જો ઓપરેટિંગ સિસ્ટમ નીકળી જાય તો એનો આત્મા નીકળી ગયા બરાબર છે, એટલે કે પછી જ તે કોઈ જ કામનું રહેતું નથી। તો આ ઓપરેટિંગ સિસ્ટમ કોણે કહેવાય અને તેના વિશે કેટલીક માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવીએ। તો ઓપરેટિંગ સિસ્ટમ એ એક પ્રકારનું સિસ્ટમ સોફ્ટવેર છે જે માણસ અને કોમ્પ્યુટર આ બંને વચ્ચે દુભાષિયાનું કામ કરે છે, તેમની વચ્ચે સમન્વય સાધે છે અને તે માણસ અને મશીનને જોડતી એક કડી રૂપનું કાર્ય અહીંયા કરતો હોય છે। મિત્રો, આવી ઓપરેટિંગ સિસ્ટમો એ ઘણા બધા પ્રકારની હોય છે। ડોક ડિસ્ક ઓપરેટિંગ સિસ્ટમ, વિન્ડોઝ 95, વિન્ડોઝ 98, વિન્ડોઝ 2000, વિન્ડોઝ ME, વિન્ડોઝ NT, યુનિક્સ, લિનક્સ અને અત્યારની લેટેસ્ટ જે આપણે વાપરીએ છીએ જેમાં વિન્ડોઝ 7 આવી જાય, વિન્ડોઝ 10 આવી જાય, વિન્ડોઝ 8 આવી જાય, આ બધી જ પ્રકારની સિસ્ટમોને ઓપરેટિંગ સિસ્ટમ કહે છે, જે મશીન અને આપણી વચ્ચે દુભાષિયાનું કામ કરે છે, આપણી વચ્ચે સમન્વય સાધવાનું કામ કરે છે અને જેનાથી આપણે કોમ્પ્યુટર જોડે સારી એવી રીતે કાર્ય કરાવી શકીએ છીએ। તો આ કોર્સમાં વિન્ડોઝ XP નામની ઓપરેટિંગ સિસ્ટમ વિશે જાણવાનું છે। મિત્રો, અહીંયા વિન્ડોઝ XP ઓપરેટિંગ સિસ્ટમની જાણકારી આપેલી છે। જો તમે વિન્ડોઝ 7ની ઓપરેટિંગ સિસ્ટમની જાણકારી મેળવવા માંગતા હો તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો, જેથી હું વિન્ડોઝ 7નો પણ આ રીતનો વિડીયો બનાવીને મૂકી શકું। સિંગલ યુઝર મલ્ટીટાસ્કિંગ ઓપરેટિંગ સિસ્ટમ છે જેને વિન્ડોઝ XP કહે છે। ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ જેની અંદર જોવા મળે છે, જેમાં મોટાભાગનું કાર્ય ગ્રાફિકલ ઇન્ટરફેસના સ્વરૂપમાં થતું હોય છે, તેમજ કમાન્ડ આપવા માટે ટાઈપિંગ કરવાની કોઈ જ જરૂર પડતી નથી। વિન્ડોઝ XPની ગ્રાફિકલ ડિસ્પ્લે ઘણી સારી ગુણવત્તાવાળી
ઘણી સારી ગુણવત્તાની છે, જેમાં વિન્ડોઝ એક્સપી એ શીખવામાં ખૂબ જ સરળ છે અને વિન્ડોઝ એક્સપીમાં કોઈ પણ હાર્ડવેર ડિવાઇસ સરળતાથી ઇન્સ્ટોલ કરી શકાય છે. મિત્રો તમે પેન ડ્રાઈવ કે હાર્ડ ડિસ્ક કે ફ્લોપી ડિસ્ક એમાં સરળતાથી એન્ટર કરી શકો છો, જે આ ઓપરેટિંગ સિસ્ટમની ખાસિયત ગણવામાં આવતી હોય છે. તો મિત્રો આ રીતે કોમ્પ્યુટર એ આપણે ઓપરેટિંગ સિસ્ટમથી ચાલે છે એવું આજે આપણે જાણ્યું. આજે આપણો બીજો એક પ્રશ્ન હોવો જોઈએ કે હાઉ ટુ સ્ટાર્ટ કોમ્પ્યુટર. પહેલાં તો આપણે કોમ્પ્યુટર લાવ્યા, એની હાર્ડવેર લાવ્યા, એમાં ચોક્કસ ઓપરેટિંગ સિસ્ટમ ઇન્સ્ટોલ કરી. હવે આપણું કોમ્પ્યુટર કઈ રીતે આપણે ચાલુ કરીશું એની માહિતી આપણે મેળવીએ. તો કોમ્પ્યુટર ચાલુ કરવા માટે તમારા કોમ્પ્યુટરના કેબિનેટમાં 2 બટન હોય છે, જેમાં જો પહેલું બટન જે અહીંયા ચિહ્ન સ્વરૂપે દર્શાવ્યું છે એ કહેવાય પાવર બટન, અને બીજી બાજુ હોય છે રિસ્ટાર્ટ બટન, જેમાં ગોળ રાઉન્ડ કરીને એરો કરેલો હોય છે. હવે કોમ્પ્યુટર ચાલુ કરવા માટે પહેલું બટન પાવર બટન તમારે દબાવવાનું, જેથી કોમ્પ્યુટરમાં બીપ કરીને એક અવાજ સંભળાશે. એનો અર્થ થયો કે કોમ્પ્યુટર ચાલુ થઈ રહ્યું છે. અને આ દરમિયાન જો તમારા મોનિટરની સ્વિચ જો ઓફ હોય તો એને ઓન કરવી જરૂરી છે. હવે કોમ્પ્યુટર ચાલુ થયા બાદ જે ચાલુ થશે તેમાં પ્રોસેસ દેખાશે, અને બૂટિંગ પ્રોસેસ જેને કહેવામાં આવે છે તે તમને જોવા મળશે. ત્યારબાદ કોમ્પ્યુટર સ્ટાર્ટ થઈ જશે એટલે લોગિંગ સ્ક્રીન જે તમારી જે યુઝરની સિલેક્ટ કરેલી હોય એ તમને જોવા મળશે, જેમાં તમે જો પાસવર્ડ રાખ્યો હોય તો પાસવર્ડ નાખવો પડશે, અને જો પાસવર્ડ નખાઈ જાય તો તરત જ તમને આ રીતનો ઇન્ટરફેસ આપણે અહીંયા જોઈ શકીએ છીએ એવો દેખાઈ જશે, જેને આપણે ડેસ્કટોપ સ્ક્રીન તરીકે ઓળખીએ છીએ. હવે આ ડેસ્કટોપ સ્ક્રીનની માહિતી કઈ રીતની ડેસ્કટોપ સ્ક્રીન આપણા કોમ્પ્યુટરમાં ગોઠવાયેલી હોય અને એનો ઉપયોગ કઈ રીતે કરી શકીએ તે આપણે આગળના વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જો તમે વિન્ડોઝ 7 એક્સપીની સિસ્ટમ શીખવા માગતા હો તો પણ કોમેન્ટ કરી શકો છો, અને બીજા કોઈ પ્રશ્ન વિશે તમે કોમ્પ્યુટરમાં જાણવા માગતા હો તો પણ કોમેન્ટ કરીને જણાવી શકો છો. મિત્રો અહીંયા બધા જ પ્રકારનું કોમ્પ્યુટરનું જ્ઞાન આપવામાં આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને જલ્દીથી આ વિડીયોને લાઈક કરજો. ધન્યવાદ.